चलो विद्यार्थी मित्रों, लास्ट टाइम आपने स्वाध्याय 7.2 पूर्ण कर्यू अने आजे आपने स्वाध्याय 7.3 नी शुरुआत करीशू। एनी पहला स्वाध्याय 7.3 नी अंदर कई कई एकरूपता नी शरत आवशे एना विषे आपणे पहला माहिती लई लईए, त्यार पछी आपणे स्वाध्याय 7.3 उपर जईए के जेथी तमने वधारे खबर पड़े। ओके, जो एक वस्तु तमने कहूँ के हूँ एक साथे बधी जे एकरूपता नी शरत छे के प्रमेय छे के पूर्वधारणा जे तमे गणो ए हूँ एक साथ एटला माटे नथी चलावतो के हूँ एक साथ चलाईश तो शू थशे खबर, तमे खुद कन्फ्यूजमां आवी जशो, कन्फ्यूज़ में एवं आई जसो के स्वाध्याय 7.1 की अंदर कई कई एकरूपता आए, स्वाध्याय 7.2 की अंदर कई एकरूपता आए, स्वाध्याय 7.3 की अंदर कई एकरूपता आए, आ बदा में तमे कन्फ्यूज थी जसो। अने जरे कन्फ्यूज थी जसो ने अने बधु एक साथ आवशे ने तो तमने बिलकुल नहीं खबर पड़े। ओके, बिलकुल नहीं खबर पड़े, एटला माटे हूँ तमने एक याद देवड़ा छू कि स्वाध्याय 7.1 आए तो आ एकरूपता आए, आ आए, आ जो तमने अलग अलग एक्सरसाइज में अलग अलग रीति एकरूपता की शरत खबर पड़े ने तो पछी एक साथ बधु आखू चेप्टर आवशे स्वाध्याय 7.1 थी लेने स्वाध्याय 7.4 सुधी तो तमने थोड़ी वधारे खबर पड़े। ओके, एटले पायाथी जो आपने सरखी रीते माहिती होय तो ज आपणे एक साथ बधु भेगू थाय तो आपणे करी शकीए। ओके, तो जो आज प्रमेय आपणे 7.4 नी वात करीशुं। प्रमेय 7.4 एकरूपता माटेनो बाबा नो नियम, ट्रिपल बा, त्रण बा आवे, क्लियर आवे, त्रण बा, बा एटले बाजू, प्रमेय 7.4। हवे प्रमेय 7.4 छे ए एकरूपता, प्रमेय 7.4 छे ए एकरूपतानी बाबा शरत छे। कई छे? एकरूपतानी बाबानी शरत। कई छे? एकरूपतानी बाबानी शरत। तमने एटलो तो ख्याल आवी गयो हशे, बा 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 एटले बाजू बाजू बाजू, एक त्रिकोणनी त्रण बाजू बीजा त्रिकोणनी त्रण बाजू ने समान होय तो बे त्रिकोण एकरूप थाय। क्लियर? अहींया हूँ बे त्रिकोण दोरू, आ बन्ने त्रिकोण नी त्रणे बाजू इक्वल होय तो एकरूप साबित थाय। ओके, क्लियर? जो हवे आगळ प्रमेय 7.4 बाबानी शरत, एक त्रिकोणनी त्रणे बाजुओ, एक त्रिकोणनी त्रणे बाजुओ बीजा त्रिकोणनी त्रणे बाजुओ साथे, शू कहे छे आपणने? एवुं कहे छे के एक त्रिकोणनी त्रणे बाजुओ बीजा त्रिकोणनी त्रणे बाजुओने समान होय, त्रणे बाजुओने समान होय तो आ बे त्रिकोण एकरूप कहेवाय। शू कहेवा मागे छे आपणने? एवुं कहेवा मागे के एक त्रिकोणनी त्रणेय बाजुओ बीजा त्रिकोणनी त्रणेय बाजुओने समान होय तो आ बे त्रिकोण एकरूप थाय अथवा तो एकरूप कहेवाय। क्लियर? ओके, बा बा बा, एकदम ईजी। एक त्रिकोणनी त्रणे बाजुओ बीजा त्रिकोणनी त्रणे बाजुओने समान होय तो आ बे त्रिकोण एकरूप थाय अथवा तो एकरूप कहेवाय। चलो, त्यार पछी प्रमेय 7.5, एमां थोड़ी नवी शरत आवे छे। प्रमेय 7.5 कई आवे छे? काकबा, काचबो नहीं लिया, काकबा, काकबा, का એટલે કાટખૂણો, ક એટલે કણ, અને બા એટલે બાજુ। ચલો, હવે કાટખૂણો, કણ અને બાજુ, હવે આ જે કાકબા શરત છે એ માત્ર કાટકોણ ત્રિકોણમાં જ લાગુ પડે। શેમાં? કાટકોણ ત્રિકોણમાં। ઓ સાહેબ, તમે કઈ રીતે કીધું? એટલે ભાઈ, કહેવાનું ના હોય એમાં, જો અહીંયા કાટખૂણો આપેલો છે, કર્ણ આપેલો છે અને બાજુ આપેલી છે, જો અહીંયા હવે અહીંયા હું 90° એંગલ બનાવું છું, ઓકે, એટલે એ પ્રૂવ થઈ ગયું કે આ કાટકોણ ત્રિકોણ છે। પણ આ જે 90° એંગલ બનાવ્યો એની બિલકુલ સામેની જે બાજુ છે, સામેની જે બાજુ છે એને શું કહેવાય? કર્ણ કહેવાય। શું કહેવાય? કર્ણ। આ જે ઢાળવાળો ભાગ છે એને શું કહેવાય? કર્ણ। શું કહેવાય? કર્ણ। એટલું યાદ રાખો
કે અહીંયા જે 90 અંશનો ખૂણો બને છે કાટખૂણો છે, તો કાટખૂણાની સામેની બાજુ એને શું કહેવાય? કર્ણ કહેવાય. શું કહેવાય? એને કર્ણ. ઓકે, મહાભારતનો કર્ણ અને અહીંયા પાયથાગોરસનો કર્ણ, કાટકોણ ત્રિકોણનો કર્ણ. ક્લિયર? આ કર્ણ અને કર્ણની બે બાજુઓ છે. શું છે? આ કર્ણની બે બાજુઓ છે. ઓકે, ક્લિયર આટલું? ચલો, હવે કાકબા સરસ શું કહે છે? એવું કહે છે, બે કાટકોણ ત્રિકોણમાં સમજો, બે કાટકોણ ત્રિકોણમાં એક ત્રિકોણનો કર્ણ અને એક બાજુ બીજા ત્રિકોણના કર્ણ અને અનુરૂપ બાજુ. યાદ રાખજો, બે કાટકોણ ત્રિકોણમાં એક ત્રિકોણનો કર્ણ અને એક બાજુ બીજા ત્રિકોણના કર્ણ અને અનુરૂપ બાજુને સમાન હોય તો આ બે ત્રિકોણ એકરૂપ થાય. શું કહેવા માગે છે? એવું કહેવા માગે છે કે બે કાટકોણ ત્રિકોણમાં એક ત્રિકોણનો કર્ણ અને એક બાજુ બીજા ત્રિકોણના કર્ણ અને અનુરૂપ બાજુને સમાન હોય તો આ બે ત્રિકોણ એકરૂપ થાય. તો આ બે ત્રિકોણ શું થાય? એકરૂપ થાય. તો કાકબા સરસ શું થાય? પુરવાર થાય. કાકબામાં શું આવશે? કાટખૂણો કર્ણ અને બાજુ. ક્લિયર? રેડી? ઓકે. તો પ્રમેય 7.4 અને પ્રમેય 7.5 કેટલી વાર લખવા? બે વાર. ટુ ટાઈમ્સ. ઓકે, ક્લિયર? તો આટલું લખી નાખો, ત્યાર પછી આપણે સ્વાધ્યાય 7.3ની શરૂઆત કરીએ. ચલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ સ્વાધ્યાય 7.3 માં દાખલા નંબર 1. એટલે મારી રીતે દાખલા નંબર 1, એમ તો દાખલા નંબર 2 છે પણ મારી રીતે દાખલા નંબર 1. ઓકે, જો રકમ શું કહે છે આપણને? જો AB બરાબર AC હોય, અહીંયા આપણને દેખાઈ જ રહ્યું છે કે AB બરાબર AC, તેવા ત્રિકોણ ABCનો વેધ, તેવા ત્રિકોણ ABCનો વેધ AD છે, તો સાબિત કરો કે AD એ BCને દુભાગે છે. અને AD એ ખૂણા A ને દુભાગે છે. શું કહેવા માગે છે? એવું કહેવા માગે છે, બહુ સરસ મજાનો દાખલો છે, સમજો. AD એ BCને દુભાગે. હવે આ AD છે, AD જો BCને દુભાગે એટલે BCના બે સરખા ભાગ થાય. AD એ BCને દુભાગે એટલે BCના બે સરખા ભાગ થાય. એક તો કયો થાય? BD ઇઝ ઇક્વલ ટુ શું આવે? CD. BD ઇઝ ઇક્વલ ટુ શું આવે? CD. BD દાદા પીવે BD. BD ઇઝ ઇક્વલ ટુ શું આવે? CD અને છોકરા જોવે CD. ઓકે, એટલે BD બરાબર શું આવે? CD આવે. BD બરાબર શું આવે? CD. ચલો, એટલે આપણે ખબર પડી કે પહેલાં શું પ્રૂવ કરવાનું છે? BD ઇઝ ઇક્વલ ટુ CD. ઘણા લોકોને તો આવું આવે ને તો ખબર જ નથી પડતી, ઘણા વિદ્યાર્થીઓને, કે શું સાબિત કરવાનું છે. BD ઇઝ ઇક્વલ ટુ CD. ઓકે, ચલો. AD એ ખૂણા એને દુભાગે છે. આ AD તો બહુ કરી યાર. આ AD છે એ કોને? ખૂણા એને દુભાગે. હવે AD એ ખૂણા એને દુભાગે એટલે આ બંને એંગલ કેવા બને? સરખા બને. જો આ AD છે એ ખૂણા એને શું કરે છે? દુભાગે છે. શું કરે? દુભાગ એટલે બે સરખા ભાગ કરે. જેમ અહીંયા BCના બે સરખા ભાગ કરે અને અહીંયા ખૂણા એના બે સરખા ભાગ કરી નાખે. તો જુઓ, ખૂણો BAD ઇઝ ઇક્વલ ટુ ખૂણો CAD. આ શું કર્યા? બે સરખા ભાગ કરી નાખ્યા. આ AD છે ને એવો જ છે, બે સરખા ભાગ. જો અહીંયા બાજુના બે સરખા ભાગ કરી નાખ્યા ને અહીંયા ખૂણાઓના બે સરખા ભાગ કરી નાખ્યા. એટલે ખબર પડી ગઈ તમારે અહીંયા શું સાબિત કરવાનું? BD ઇઝ ઇક્વલ ટુ CD અને અહીંયા ખૂણો BAD ઇઝ ઇક્વલ ટુ ખૂણો CAD. પહેલાં તો ઘણા વિદ્યાર્થીઓને આ જ નથી ખબર હોતી, એટલા માટે મેં પહેલાં સમજાવી લીધું. બીજી વાર સમજાઈશ, ટેન્શન ના લો બહુ. ઓકે, ચલો દાખલાની શરૂઆત કરીએ. તમને એ તો ખબર પડી ગઈ હવે શું સાબિત કરવાનું છે. તો જુઓ, અભી આગળ વધીએ. ચલો, પહેલાં તો લખવાનું, AD એ ત્રિકોણ ABCનો વેધ છે.
एडीए त्रिकोण एबीसी नो वेद छे। ओ साहेब एडीए जो त्रिकोण एबीसी नो वेद होय तो अहीं नियम अंश नो खूणो बने तो खूणो एडीबी इज इक्वल टू खूणो एडीसी इज इक्वल टू 90 ओके 90 શું આવે 90 ચલો ક્લિયર આટલું હવે વેદ હોય એટલે ખબર પડી જ જાય 90 અંશ હોય એમાં વિચારવાનું ના હોય અને એમાં આકૃતિમાં ના બતાવે તો એ આપણને આવડવું જોઈએ ચલો હવે આપણે બે ત્રિકોણ લઈએ ત્રિકોણ ADB અને ત્રિકોણ ADC માં જોજો હા બરાબર ચલો ત્રિકોણ ADB અને ત્રિકોણ ADC માં પહેલા તો એક કામ કરીએ આપણે काम यू करिए कि आपने खबर तो पड़ी गई है ओके एडीबी एंड एडीसी खूणो है तो लखी ना चलो पहला एडीबी इज इक्वल टू खूणो एडीसी शू आटखूणो आटखूणो क्लियर है शू आटखूणो चलो हवे बीजी एक वस्तु के काटखूणो होके तो ये सामेनी बाजू होने शू कहवा कर्ण कहवा शू कहवा कर्ण तो अँ बने में कर्ण के आपे इक्वल आपे ए बी इज इक्वल टू ए सी जो अँ ध्यान आपो हे आ ए डी बी है तो आ शू बनो काटखूणो बने तो काटखूणों की सामने की बाजू शू कहवा कर्ण तो ए बी अपन के आपे इक्वल आपे तो अँ बी आते ए डी सी एम आ काटखूणों की सामने की बाजू ए सी आए तो अँ शू आए ए सी अँ शू लखीशू कर्ण शू लखीशू अँ कर्ण चल पूरु હવે જ્યારે ત્રીજો અંક સાબિત કરવાનો હોય ત્યારે મેં તમને શું વિચારવાનું કીધું એવું કીધેલું વિચારવાનું કે એક સામાન્ય બાજુ છે એ જોવાનું જોઈ લઈએ એડી એડી અહીંયા દેખાઈ રહ્યું છે વેદ એ શું છે એક પ્રકારની બાજુ જ છે એટલે એડી શું છે બાજુ એડી ઇઝ ઇક્વલ ટુ એડી બાજુ પણ કેવી સામાન્ય બાજુ લખું નાખું ચલો સામાન્ય બાજુ ચલો ક્લિયર ઓકે તો કા ક બા त्रिकोण ए डी बी एकरूपता त्रिकोण ए डी सी कई आवे काकबा शरत आ कई आवशे काकबा शरत आवशे कई शरत आवे काकबा चलो क्लियर एटलू कई शरत आवशे काकबा शरत आवशे हवे आ जे काकबा शरत आई हां बेस कई शरत आई है काकबा शरत आवी गई एटले त्रिकोण ए डी बी एकरूपता त्रिकोण एडीसी हवे आ जे काकबा शरत आवी गई एटले काटखूणो कर्ण अने बाजू काटखूणो कर्ण अने बाजू हवे जे वस्तु आपणे प्रूव करवानी छे के जे शोधवानुं छे एटले अहींया विकल्प नंबर एक में एवुं कीधुं आपणने के एडीए बीसी ने दुभागे छे एडीए बीसी ने दुभागे एटले के बीसी ना बे सरखा भाग करे बीसी ना शुं करे बे सरखा भाग करे तो अहींया ध्यानथी जुओ के त्रिकोण एडीबी एकरूपता त्रिकोण एडीसी में आ बीडी इज इक्वल टू सी डी एनो एक अनुरूप अंग है त्रिकोण एडीसी सॉरी त्रिकोण एडीबी एकरूपता त्रिकोण एडीसी में आज बीडी इज इक्वल टू सी डी एकरूप अंग है चेक कर लीए जो अँ बीडी अँ डीसी बीडी अँ शू सी डी ए बीडी इज इक्वल टू शू सी डी तो बीडी इज इक्वल टू सी डी आ गए हम चेक ही करवानू क्या बने में अँ बी तो अँ सी आए हाँ डी तो अँ शू डी એટલે કે બીડી ઇઝ ઇક્વલ ટુ શું આવે સીડી એટલે આને શું કહેવાય સીપીસીટી કહેવાય શું કહેવાય સીપીસીટી એકરૂપ ત્રિકોણનો અનુરૂપ અંગ એટલે શું આવે સીપીસીટી આવી જાય ચલો ત્યાર પછી સેકન્ડ નંબર એડી એ ખૂણા એને દુભાગે હવે ખૂણા એને દુભાગે એટલે ખૂણા એના બે સરખા ભાગ થાય એટલે કયો ખૂણો આવશે બી એ ડી અને સી એ ડી હવે આ બંને જે અનુરૂપ અંગમાં જે ખૂણા છે એ બંનેમાં કેવા છે ઇક્વલ છે એટલે ખૂણો બી એ ડી इज इक्वल टू खूणो सी ए डी क्लियर शू आपीसीटी आए शू सीपीसीटी ओके एट एवं कहवा कि एकरूप त्रिकोण आ बने अनुरूप अंगों आई गया एट बने शू आ गया सीपीसीटी आ गया शू आ गया सीपीसीटी ला दीद एना पी एक वारा वाक्य लखव पड़े वारा वाक्य लखव पड़े कि बी डी इज इक्वल टू सी डी शू लख पड़े बी डी इज इक्वल टू सी डी अँ लखवा के डी ए बीसी मध्य बिंदु है शू लखवा डी ए बीसी मध्य बिंदु है आटलू क्लियर ओके आम आम बीडीए आम एडीए बीसी ने दुभागे आम एडीए बीसी ने दुभागे
क्लियर आटलू ओके એટલે વિકલ્પ નંબર એક સાબિત થઈ ગયો ત્યાર પછી ખૂણો બી એ ડી અને ખૂણો સી એ ડી એ આસન કોણ છે શું છે આસન કોણ છે અને તેઓ સમાન છે અને તેઓ સમાન છે તેથી કહી શકાય આમ આમ એ ડી એ આમ એ ડી એ ખૂણા એને દુભાગે છે આમ એ ડી એ ખૂણા એને દુભાગે છે ક્લિયર એટલે બંને વાક્ય તમારે લખવા પડે કે બી ડી ઇઝ ઇક્વલ ટુ સી ડી ડી એ બી સીનું મધ્ય બિંદુ છે આમ એ ડી એ બી સીને દુભાગે છે તે પછી સેકન્ડ નંબરનું વાક્ય લખવું પડે ખૂણો બી એ ડી અને ખૂણો સી એ ડી એ આસન કોણ છે અને તેઓ સમાન છે આમ એ ડી એ ખૂણા એને દુભાગે છે ઓકે તો દાખલા નંબર એક લખી નાખો ત્યાર પછી આપણે દાખલા નંબર બેની શરૂઆત કરીએ છેલ્લો વિદ્યાર્થી મિત્રો ત્યાર પછી એક સેકન્ડ નંબરનો દાખલો આ દાખલામાં પણ કાકબા શરતનો ઉપયોગ થાય એવો જ દાખલો મેં લીધો કે જેથી તમને થોડી વધારે ખબર પડે ઓકે જો અહીંયા ધ્યાન આપો જેમાં એ બી બરાબર એસી હોય જેમાં એ બી બરાબર શું હોય એસી હોય તેઓ સમદ્વિ બાજુ ત્રિકોણ એબીસી છે એ બી બરાબર એસી બંને ઇક્વલ છે ત્રિકોણ એબીસી થઈ ગયો એપી લંબ બીસી એટલે કે એપી એ બીસીને લંબ છે એપી એ બીસીને લંબ છે ઓકે ખૂણો બી ઇઝ ઇક્વલ ટુ ખૂણો સી દર્શાવો એટલે બી અને સી ઇક્વલ બતાવવાના છે બી અને સી ઇક્વલ બતાવવાના છે ચલો સ્ટાર્ટ ક્યાંથી કરીશું લખવાનું પહેલાં ત્રિકોણ એબીસીમાં એપી લંબ છે શું છે એપી લંબ છે ઓકે કયો એપી લંબ હોય એટલે ખૂણો એપી બી ઇઝ ઇક્વલ ટુ ખૂણો એપી સી ઇઝ ઇક્વલ ટુ 90° એ પી બી અને એ પી સી ઇઝ ઇક્વલ ટુ કેટલા 90° આવી ગયા ત્રિકોણ એબીસીમાં એપી લંબ છે ચલો ત્યાર પછી આગળ વધીએ લખવાનું ત્રિકોણ એ પી બીમાં અને ત્રિકોણ એ પી સીમાં બે ત્રિકોણ લઈ લઈએ એ પી બી અને એ પી સી લઈ લીધા બે ત્રિકોણ ઓકે ચલો પહેલાં તો એક ખૂણો આપણે બતાવી દીધો છે 90 એટલે ખૂણો એ પી બી ઇઝ ઇક્વલ ટુ ખૂણો એ પી સી લખો કાટખૂણો શું લખો કાટખૂણો ક્લિયર ઓકે કાટખૂણો આવી ગયો ચલો એટલે કે એ પી બી ઇઝ ઇક્વલ ટુ એ પી સી ચલો પહેલાં દાખલા જેવી પ્રોસેસ છે 50% તો આગળનો દાખલો જે શીખ્યા એના જેવી જ છે થોડું બદલાય છે ચલો ઓકે હવે કાટખૂણાની સામેની બાજુ કર્ણ તો કર્ણ તો બંનેમાં કેવા છે સેમ ઇક્વલ છે તો એ બી બરાબર શું આવશે એ સી કર્ણ આવી ગયા ઓકે ચલો કર્ણ આવી ગયા હવે એક વસ્તુ રહેશે છેલ્લે સામાન્ય બાજુ તો બંનેમાં સામાન્ય બાજુ શું છે એપી ઇઝ ઇક્વલ ટુ એપી એપી ઇઝ ઇક્વલ ટુ એપી સામાન્ય બાજુ ક્લિયર ઓકે કા ક બા લખવાનું ત્રિકોણ એ પી બી શું લખવાનું ત્રિકોણ એ પી બી એકરૂપતા ત્રિકોણ એ પી સી કા ક બા ક્લિયર શું આવશે કાકબા આવશે ત્રિકોણ એ પી બી એકરૂપતા ત્રિકોણ એ પી સી ચલો કાકબા આવી ગયા હવે આપણું મેઇન ટાર્ગેટ શું છે આપણું મેઇન ટાર્ગેટ શું છે એની પર આવી જઈએ આપણું હવે આપણું મેઇન ટાર્ગેટ શું હતું આપણું મેઇન ટાર્ગેટ એવું હતું કે બી અને સી બંને ઇક્વલ બતાવવાના છે શું બી અને સી શું બંને ઇક્વલ બતાવવાના છે તો હવે આને અનુરૂપ એવો કોઈ ખૂણો ખરો આ બે ત્રિકોણ છે અહીંયા ધ્યાન આપો આ બે ત્રિકોણ છે એ ત્રિકોણને અનુરૂપ એવો ખૂણો લઈએ કે બી અને સી આ બંનેમાં સેમ બતાવીએ એટલે કે આ બી અને સી આ બંનેમાં શું બતાવીએ આપણે સેમ આ બંનેમાં સેમ બતાવી દઈએ એટલે સીપીસીટી આવી જાય તો જો કયો ખૂણો આવશે ખૂણો એ બી પી ખૂણો એ બી પી ઇઝ ઇક્વલ ટુ ખૂણો એ સી પી ક્લિયર આ બે ત્રિકોણમાં આ બંને ખૂણા ઇક્વલ થાય એટલે એ બી પી ઇઝ ઇક્વલ ટુ એ સી પી સીપીસીડી શું સીપીસીડી પણ આપણે તો મેઇન એંગલ એટલે કે ત્રિકોણ એબીસીને લગતા ખૂણો બી અને સી એકરૂપ બતાવવાના છે એટલે કે બંને ઇક્વલ આ તો આપણે જે બતાવ્યો એ તો ત્રિકોણ એપી બી અને ત્રિકોણ એપીસીનો ખૂણો બતાવ્યો ઇક્વલ આપણે તો કોનો બી અને સી બતાવવાનો છે ત્રિકોણ એબીસીનો આપણે તો એના અડધા ત્રિકોણનો ખૂણો બતાવ્યો છે તો હવે એની પરથી હવે જુઓ એ બી પી અડધો ખૂણો થાય તો આખો શું થાય એ બી સી થાય જો સમજાવો કઈ રીતે એ પી બી આટલો થાય
ओके तो आखो केलो थाय ए बी सी थाय क्लियर आटलू ओके चलो ए रीते ए सी पी तो ए सी बी थाय आखो शू बोलो ए सी पी तो ए सी बी थाय जो थी गया ओके एटले खूणो ए बी सी इज इक्वल टू खूणो ए सी बी तो खूणो बी इज इक्वल टू खूणो सी थी गया खूणो बी इज इक्वल टू सी बस आज कमाल है ओके खूणो ए बी पी इज इक्वल टू ए सी पी तो आखो लई लीधो ए बी सी अने ए सी बी क्लियर क्लियर ओके तो खूणो बी इज इक्वल टू खूणो सी आम त्रिकोण ए बी सी में खूणो बी इज इक्वल टू खूणो सी दर्शाई शकाय ओके आम त्रिकोण ए बी सी में खूणो बी इज इक्वल टू खूणो सी क्लियर एकदम ईजी ओके तो आ लैक्चर ने अपने अँ समाप्त करें नेक्स्ट लैक्चर में एक नवा दाखला साथ मड़ीशू।